नमस्कार विद्यार्थी मित्रों, तपोवन साइंस ऑफ ग्रुप संचालित अपनी यूट्यूब चैनल तपोवन साइंस एकेडमी पर हूँ यश जरीवाला, रसायण विज्ञान शिक्षक। केमिस्ट्री में चैप्टर नंबर 4 ना लेक्चर नंबर 4 नी अंदर फरी तमारू हार्दिक स्वागत करूँ छू। आज आप जे 3 दिवस थीअरीओ जोई गया एना पर आधारित अपने केटला कोयडाओ, लखाण संबंधित दाखलाओ अने स्वाध्यायना केटला दाखलाओ विषे चर्चा करीशुं। तो तमारी समक्ष एक पहलो दाखलो छे, ए छे कोयडो 4.1। आ दाखलो आपणे कोष्टकना स्वरूपनी अंदर ज रजू करवानो छे। ओके, तो दाखलानी अंदर तमने जे प्रक्रियक आप्यो छे ए प्रक्रियक छे ब्यूटाइल क्लोराइड। आ ब्यूटाइल क्लोराइडनी सांद्रता बराबर ए जुदा जुदा समये तमने आपी छे। जुओ, आ ब्यूटाइल क्लोराइडनी सांद्रता छे अने एना माटे तमने जुदो जुदो समय ए सेकंडना स्वरूपमां आपवामां आव्यो छे। तो आ प्रक्रियानो आपणे शुं शोधवानो छे? सरेराश वेग। सो बेसिकली आपणे सरेराश वेगनो सूत्र जोई चूक्या हता बराबर, आर एवरेज इज इक्वल टू माइनस डेल्टा आर ना छेदमां डेल्टा टी इज इक्वल टू प्लस डेल्टा पी ना छेदमां डेल्टा टी। पॉइंट क्लियर थाय छे? अहीं मैं रिएक्शन हजी लखी नथी, હવે હું તમને રિએક્શન લખીશ જ્યારે આપણે ઉકેલ મેળવીશું ત્યારે, એટલે તમને ખબર પડશે કે બ્યુટાઇલ ક્લોરાઇડ એ તમને પ્રક્રિયક આપવામાં આવ્યો છે। કારણ કે પ્રક્રિયકની સાંદ્રતા ધીમે ધીમે શું થાય છે, ઘટે છે। જુઓ, જેમ જેમ સમય વધતો જશે તેમ તેમ પ્રક્રિયકની સાંદ્રતા ઘટતી જાય છે। કારણ કે જો અહીં નિપજ હોત તો ધીમે ધીમે સાંદ્રતાની અંદર શું થયો હોત, વધારો થયો હોત। પોઈન્ટ્સ ક્લિયર થાય છે? હવે આપણે શોધવાનું છે સરેરાશ વેગ। તો સરેરાશ વેગ શોધવા માટે તમને જરૂર કોની કોની પડશે, તો ડેલ્ટા આર ડિવાઇડ બાય ડેલ્ટા ટી, કારણ કે આની માહિતી તો આપણી પાસે છે જ નહીં। આપણી પાસે જે પણ કંઈ માહિતી છે એ પ્રક્રિયક તરીકે જે C4H9Cl છે, એટલે આપણે દાખલામાં આરની જગ્યાએ શું લખીશું, C4H9Cl। ઓકે, ડેલ્ટા ટીનો મતલબ એવો થાય અંતિમ સમય માઇનસ પ્રારંભિક સમય। હવે આ પ્રારંભિક સમય છે અને આ સૌથી અંતિમ સમય છે, એટલે આપણે દરેક વખતે T2 માઇનસ T1 આ રીતે કરીશું બરાબર, જમણી બાજુનો સમય માઇનસ ડાબી બાજુનો સમય। ઓકે, એટલે ટોટલ આપણી પાસે જે અવલોકનો આવશે એની પહેલાં માહિતી આપણે ઓલરેડી કોષ્ટકમાં ટાઇટલ સ્વરૂપે લખી દઈશું અને ત્યાર પછી આપણે દાખલાની શરૂઆત કરીશું। સમજાઈ ગયું મિત્રો? એટલે તમારી પાસે જે પહેલાં દરેક સમય, એટલે આને કહેવાય T1 સમય, તો એની બાજુનો કયો કહેવાય, T2। હવે જ્યારે તમે આ બે અવલોકન લેશો તો આ T1 થશે ને આ કોણ થશે, T2। પોઈન્ટ્સ ક્લિયર થઈ ગયો? તો ચાલો હવે આપણે દાખલાના સોલ્યુશન તરફ જઈએ। ઓકે ઓકે વિદ્યાર્થી મિત્રો, મેં તમને હમણાં કહ્યું કે આપણે હમણાં રિએક્શન જોઈશું, તો જુઓ રિએક્શનમાં તમે જોઈ શકો છો C4H9Cl પ્લસ H2O, એનો મતલબ કે અહીં C4H9Cl એ પ્રક્રિયક છે અને તમને T1 અને T2 સમયે પ્રક્રિયકની તમને બે અલગ અલગ સાંદ્રતાઓ આપી છે। ઓકે, હવે આપણી પાસે જે ખરેખર રકમની અંદર માહિતી હતી એ પહેલી 1, 2, 3 અને આ 4, આવા ક્રમને કોલમને ગણતા નથી, પણ પહેલી જે આ અવલોકનની 4 કોલમ છે એમાં આપણે રકમની માહિતી લખી દીધી છે। થોડું વ્યવસ્થિત સમજો, કોષ્ટક એકદમ સરળ છે અને તમને સમજવા માટે પણ કામ લાગશે। ઓકે, તો ક્રમની અંદર ટોટલ આપણા અવલોકન થશે 8। રેડી? હવે અહીં જે છે બ્યુટાઇલ ક્લોરાઇડમાં C4H9Clની T1 સમયની સાંદ્રતા, જેને આપણે શું કહી દીધું છે, R1। ઓકે, તો એનો એકમ બનશે મોલ ઇન્ટુ લીટર ઇન્વર્સ। હવે આ જ બ્યુટાઇલ ક્લોરાઇડ પ્રક્રિયકની T2 સમયની સાંદ્રતા છે, જેને આપણે શું કહીશું, R2, અને એનો પણ એકમ કયો બનશે, મોલ ઇન્ટુ લીટર ઇન્વર્સ। ઓકે, T1 સેકન્ડમાં છે, T2 પણ સેકન્ડમાં છે। પહેલાં સમજી લઈએ, આપણો શરૂઆતનો અવલોકન 0 સેકન્ડે છે, તો 0 સેકન્ડે સાંદ્રતા કેટલી, 0.100। ઓકે, હવે તમે રકમમાં જોતા જજો બરાબર, તમે રકમ તો લખી દીધી હશે, એટલે T1 સેકન્ડમાં 0, 50, 100, 150, 200, 300, 400 અને 700। તો 0 સેકન્ડે સાંદ્રતા 0.100, 50 સેકન્ડે 0.0905, 100 સેકન્ડે 0.0820, 150 સેકન્ડે 0.0741, 200 સેકન્ડે 0.0671, 300 સેકન્ડે 0.0549, 400 સેકન્ડે 0.0439 અને 700 સેકન્ડે 0.0210। પોઈન્ટ ક્લિયર થઈ ગયો? હવે આપણે અહીં જે T2ની શરૂઆત કરીશું એ 50થી કરીશું,
એટલે ફાઇનલ અવલોકનમાં જે સેકન્ડ છે 800 એ આપણને મળી જશે. ઓકે, તો ટી ટુ સેકન્ડમાં 50, 100, 150, 200, 300, 400, 700 અને 800. હવે તમારે શું કરવાનું કે ટી ટુ સમયે જે બ્યુટાઇલ ક્લોરાઇડની સાંદ્રતા લખવાની છે એ અહીંથી શરૂઆત કરવાની, 0.0905 જુઓ દેખાય છે. ઓકે, ને ત્યાંથી અહીં 0.0210 સુધી અહીં અવલોકન આવી જશે. એટલે જુઓ, 700 સેકન્ડે 0.0210 અને અહીં પણ 700 સેકન્ડે 0.0210, બસ બંને મેચ થઈ ગયું. હવે 800 સેકન્ડની સાંદ્રતા બાકી છે એ તમને કોષ્ટકમાં આપી છે, 0.017. ઓકે, હવે ફર્સ્ટ ઓફ ઓલ આપણે આર એવરેજ શોધવા માટે ડેલ્ટા આરની જરૂર પડશે. ઓકે, અને ડેલ્ટા ટીની જરૂર પડશે. તો આપણે પહેલાં લઈ લીધું છે ડેલ્ટા આર. ડેલ્ટા આર એટલે આર ટુ માઇનસ આર વન, એકમ તો કયું આવશે, મોલ ઇન્ટુ લીટર ઇન્વર્સ. ઓકે, હવે જ્યારે તમે આમાંથી આ બાદ કરશો એટલે એ તમને મળશે -0.0095. જોજો, ડેલ્ટા આરનો જે તફાવત છે એ તમને ઋણ મળશે, પણ આર એવરેજ કદી તમને ઋણ મળશે નહીં, એવું મેં તમને થિયરીમાં સમજાવ્યું છે. પોઈન્ટ્સ ક્લિયર? હવે તમે આના બીજા અવલોકનમાં 0.0820માંથી 0.0905 બાદ કરશો એટલે એ મળશે 0.0085. ત્રીજા અવલોકનમાં 0.0741માંથી 0.0820 બાદ કરશો એટલે એ મળશે 0.0079, એટલે 79. ઓકે, 0.0671માંથી 0.0741 બાદ કરશો એટલે એ મળશે 0.0070. એ પ્રમાણે બધા અવલોકન તમને આપી દીધા છે. હવે જુઓ, ડેલ્ટા ડી એટલે ટી ટુ માઇનસ ટી વન, એકમ આવશે સેકન્ડ. ઓકે, તો જુઓ, 50 માઇનસ 0 50 100 માઇનસ 50 50 200 માઇનસ 100 50 200 માઇનસ 250 300 માઇનસ 300 100 400 માઇનસ 400 300 800 માઇનસ 700 100. ઓકે, હવે જુઓ, ડેલ્ટા આર બાય ડેલ્ટા ટી, લાનો એકમ તો મોલ ઇન્ટુ લીટર ઇન્વર્સ છે અને આનો એકમ સેકન્ડ, સેકન્ડ ઉપર જશે એટલે શું બની જશે, સેકન્ડ ઇન્વર્સ. હવે ડેલ્ટા આરના 0.0095 / 50 મૂકશો એટલે એ તમને વેલ્યુ કેટલી આપશે, 1.9. કેટલી વેલ્યુ આપશે, 1.9, કારણ કે અહીં આ માઇનસ અને આ માઇનસ કેવું થઈ જશે, પ્લસ. સમજાઈ ગયું? એકદમ સરળ દાખલો છે અને કોષ્ટકના સ્વરૂપની અંદર જ તમારે રજૂ કરવાનો છે. હવે તમે જુઓ, સરેરાશ વેગ 1.9 છે શરૂઆતનો સમય, દેખાય છે, સોરી, શરૂઆતનો સરેરાશ વેગ અને અંતિમ સરેરાશ વેગ તમારો કેટલો આવે છે, 0.40. એટલે સરેરાશ વેગ શરૂઆતમાં 1.9થી ઘટીને કેટલો થઈ જાય છે, 0.40 થઈ જાય છે. શું થઈ જાય છે, 0.40. સમજાઈ ગયો મિત્રો? ખૂબ સરસ દાખલો છે અને સૌથી ઇઝી દાખલો છે, 3 માર્ક્સમાં તમને પૂછી શકાય, કારણ કે આમાં 3 માર્ક્સની થિયરી પણ આવી શકે, દાખલો પણ આવી શકે. ઓકે, સ્ક્રીનશોટ પાડવો હોય તો પાડી દો અને ફરીથી વિડીયો જે પ્રમાણે જુઓ છે એ પ્રમાણે આખો દાખલો ગણવો હોય તો ગણી દો. ઓકે, હવે આપણે આગળનો કોઈડો 4.2 લઈએ, જેમાં તમને એવું કહેવામાં આવ્યું છે કે CCl4 નામના દ્રાવકમાં N2O5નું 318 કેલ્વિન તાપમાને વિઘટન થાય છે ત્યારે N2O5ની સાંદ્રતાનું નિયંત્રણ કરીને અભ્યાસ કરવામાં આવે છે. અહીંયા શબ્દ ખૂબ અગત્યનો છે, નિયંત્રણ. હવે નિયંત્રણ કોઈ બે અલગ અલગ સમયના ફેરફારમાં થયું હશે. ઓકે, એટલે અંતિમ સમય 0 મિનિટથી શરૂઆત કરીને, સોરી, શરૂઆતનો સમય 0 મિનિટથી શરૂઆત કરીને અંતિમ સમય ક્યાં સુધી પહોંચે છે, 184. એટલે અહીં જે તમને 184 જે આપ્યું છે ને એ ટોટલ તમને ડેલ્ટા ટી આપી દેવામાં આવ્યું છે, જે આપણે શોધવાનું નથી. પણ પ્રારંભની અંદર N2O5ની સાંદ્રતા તમને 2.33 mol/L છે અને 184 મિનિટ જ્યારે અંતિમ સમય થાય છે ત્યારે તે ઘટીને કેટલી બની જાય છે, 2.08 mol/L. એનો મતલબ કે 0 મિનિટ હશે ત્યારે N2O5ની સાંદ્રતા 2.33 છે અને જ્યારે અંતિમ સમય T2 184 મિનિટ પર પહોંચી જાય છે ત્યારે એની દ્વિતીય સાંદ્રતા બને છે 2.08. ઓકે, હવે એના માટે તમને આ સમીકરણ આપવામાં આવ્યું છે, 2 mol of N2O5 gaseous gives 4 mol of NO2 gaseous + 1 mol O2 gaseous. હવે તમે જરા સમજો, અહીં પ્રક્રિયક અને નિપજોના તત્વયોગમિતીય ગુણાંકો જુદા જુદા છે. જુદા જુદા હોય એટલે આપણે સરેરાશ વેગ માટે એક જ સૂત્ર વાપરવાનું છે, -1/VR ડેલ્ટા આર બાય ડેલ્ટા ટી ઇઝ ઇક્વલ ટુ +1/VP ડેલ્ટા પી બાય ડેલ્ટા ટી. યાદ આવ્યું કંઈક? ઓકે, તો અહીંયા આપણે N2O5ની જ સાંદ્રતાનું નિયંત્રણ કર્યું છે બે અલગ અલગ સમયમાં, તો આપણે N2O5ની સાંદ્રતાનો જ અહીંયા આપણે ઉપયોગ કરીશું. તો
આપણે આ પ્રક્રિયાનો જે સરેરાશ વેગ છે એ કલાક મિનિટ અને સેકન્ડ એમ ત્રણેય સમયની અંદર ગણવાનો છે અને આ સમય દરમિયાન આપણે NO2ના ઉત્પન્ન થવાનો વેગ શોધવાનો છે. હવે જોજો N2O5 જેટલો વપરાશે ને એટલો જ NO2 ત્યાં શું થશે ઉત્પન્ન થશે. સમજાય છે આટલી વાત? પણ એ કેવી રીતે તે આપણે અહીંયા શોધવાનું છે. ઓકે તો ચાલો જોઈએ. સૌથી પહેલાં જ્યારે કોઈ પણ પ્રક્રિયા આપી હોય ને તો એની પહેલાં રિએક્શન લખી જ દેવાની, કારણ કે રિએક્શન લખવાનો પણ તમને અડધો માર્ક્સ છે. ઓકે તો જે રિએક્શન આપી છે એ લખી દો, 2 moles ઓફ N2O5 કેસિયસ, ઓકે, ગીવ્સ 4 moles ઓફ NO2 ગેસિયસ પ્લસ 1 mole O2 ગેસિયસ. ઓકે ચલો હવે જે તમને પરિણામો આપ્યા છે એ પરિણામો લખી દો. તો અહીં તમને N2O5 1 આપ્યું છે, કેટલું? 2.33 mole into liter inverse. ઓકે ત્યારબાદ N2O5ની અંતિમ સાંદ્રતા દ્વિતીય કેટલી આપવામાં આવી છે? 2.08 mole into liter inverse. ઓકે અને ડેલ્ટા ટી તમને કેટલું આપવામાં આવ્યું છે? 184 મિનિટ. ઓકે તો ચાલો હવે આપણે સરેરાશ વેગનું સૂત્ર મારવાનું. તો હવે સરેરાશ વેગ એટલે આપણે એને સિમ્બોલિંગ શું કરી દઈએ? આર એવરેજ. સો આર એવરેજ જુઓ, અહીંયા તત્વયુગમિતીય ગુણાંક કેટલો છે? 2, એટલે -1/VR. એટલે શું લખાશે? -1/2. અને અહીં શું લખાય? ડેલ્ટા N2O5ની સાંદ્રતાનો ફેરફાર છેદમાં શું લખાશે? ડેલ્ટા ટી. ઓકે ચલો હવે ડેલ્ટા N2O5 હવે અહીંયા સિમ્બોલિંગ કરી દો. આર એવરેજ ઇઝ ઇક્વલ ટુ -1/2. ઓકે એટલે N2O5ની અંતિમ સાંદ્રતા -N2O5ની પ્રારંભિક સાંદ્રતા છેદમાં આપણે શું લખી દઈએ? ડેલ્ટા ટી. તમે ડેલ્ટા ટીને પણ થોડુંક જુદું રીતે લખવું હોય તો લખી શકાય T2 - T1. તમારે શું લખવું પડે? 184 - 0 આફ્ટર, એટલે આવશે તો કેટલું? 184. ઓકે ચલો ધેરફોર આર એવરેજ ઇઝ ઇક્વલ ટુ -1/2. ઓકે ચલો N2O5ની દ્વિતીય સાંદ્રતા કેટલી છે? 2.08. ઓકે -2.33. ઓકે અહીંયા એકમ તો આપણે કોમન જ લઈ શકીએ, મોલ ઇન્ટુ લિટર ઇન્વર્સ, અને છેદમાં 184 મિનિટ. ઓકે વેરી ગુડ. ચાલો આગળ જઈએ આપણે. સો આર એવરેજ ઇઝ ઇક્વલ ટુ -1/2. ઓકે તો અહીંયા લખી શકાય, બાદબાકી આવશે, -0.25 છેદમાં 184. ઓકે તો મોલ ઇન્ટુ લિટર ઇન્વર્સ ઇન્ટુ મિનિટ ઇન્વર્સ, બોલો એકમ આવી ગયો. હવે ધેરફોર આર એવરેજ ઇઝ ઇક્વલ ટુ, જુઓ અહીંયા માઇનસ માઇનસ શું થઈ જશે? પ્લસ થઈ જશે. તો 0.25 છેદમાં 184. ઓકે ફટાફટ તમે જ્યારે કેલ્ક્યુલેશન કરશો એટલે સીધો હું વૈજ્ઞાનિક પદ્ધતિમાં જવાબ લખું છું, 6.793 × 10⁻⁴. ઓકે મોલ ઇન્ટુ લિટર ઇન્વર્સ ઇન્ટુ મિનિટ ઇન્વર્સ. હવે જુઓ આ મિનિટ છે ને છેદમાં છે, બરાબર? તો 60 મિનિટ બરાબર 1 કલાક, 60 મિનિટ બરાબર 1 કલાક. એટલે આ મેન્શન કરે છે 1 મિનિટ, તો 1 મિનિટ બરાબર કેટલા કલાક? ઓકે એટલે જુઓ અહીંયા કેવી રીતે મેન્શન થશે. તો હવે આ તમારો જવાબ તો શેમાં આવી ગયો? મિનિટમાં આવી ગયો. શેમાં આવી ગયો? મિનિટમાં. ચલો આ જે તમારો મિનિટમાં જવાબ આવે છે એને આપણે 1 મૂકી દઈએ કોષ્ટકમાં, એટલે ખબર પડશે કે આ મિનિટમાં જવાબ આપણો ક્લેરિફાઈ થાય છે. હવે આગળ જઈએ, તમારે જે જવાબ લેવાનો છે, ઓકે એ જવાબ તમારે હવે કલાકમાં શોધવાનો છે. તો શું કરવાનું? 6.793
इंटू 10^-4 बराबर अहीं आवशे मोल इंटू लीटर इनवर्स अहीं छेद में शू मूकी शकीए मिनिट मूकी शकीए हवे इंटू मैं तमने पद शू आपवानुं कीधुं के 60 मिनिट बराबर केटलुं 60 मिनिट बराबर 1 कलाक तो 1 मिनिट बराबर केटला ओके तो अहीं मिनिट इनवर्स है तो मिनिट इनवर्स तो पद है एटले आखू इनवर्स थई जशे ज्यारे 1 मिनिट होय त्यारे तमे ए प्रमाणेनुं पद लगावी शको छो पण आ मिनिट इनवर्स है એટલે અહીં 60 મિનિટ અને છેદમાં શું લખવું પડે કલાક સમજાય છે એને આપણે આવર કહી દઈએ તો બોલો આ મિનિટ મિનિટ શું થઈ જશે કેન્સલ આઉટ થશે 6.793 × 60 કરશો એટલે એનો સીધો જવાબ આવશે હું ડાયરેક્ટ જ જવાબ લખું છું 4.07 × 10^-2 મોલ ઇન્ટુ લીટર ઇન્વર્સ ઇન્ટુ આવર ઇન્વર્સ થશે ઓકે આ તમારો આર એવરેજનો જે જવાબ આવ્યો એ તમારો સેકન્ડ જવાબ આવી ગયો કયા એકમમાં કલાક એકમમાં કયા એકમમાં આવી ગયો કલાક એકમમાં ચલો હવે તમારે સીધું જ કન્સિડરિંગ કરવાનો છે તો અહીંયા તમારી પાસે જે મિનિટ ઇન્વર્સ છે બરાબર એ મિનિટ ઇન્વર્સને જો આપણે છેદમાં લઈ જઈએ તો સીધું 1 મિનિટ એટલે સીધું શું લખી શકાય 60 સેકન્ડ લખી શકાય એટલે આ જવાબને તમારે 60 વડે શું કરવાનું ભાગવાનું રહેશે ઓકે તો ચાલો હવે જે આપણી પાસે છે અહીં આપણે 2 અલગ અલગ એરો બતાવી દઈએ સોરી 3 અલગ અલગ એરો થઈ ગયા તો તમને ખબર પડશે હવે આપણો જવાબ સેકન્ડમાં લાવવાનો છે તો આર એવરેજ ઇઝ ઇક્વલ ટુ આ મૂલ્યને ધ્યાનમાં રાખો 6.793 × 10^-4 તો મોલ ઇન્ટુ લીટર ઇન્વર્સ છેદમાં તો 1 મિનિટ છે અને 1 મિનિટની સીધી સેકન્ડ કેટલી થઈ જશે તો 60 સેકન્ડ થઈ જશે ઓકે તો આને ભાગવાથી જે જવાબ આવશે બરાબર એ જવાબ તમને કેટલો મળશે તો આપણે લખી દઈએ એ જવાબ મળશે 1.13 × 10^-5 મોલ ઇન્ટુ લીટર ઇન્વર્સ ઇન્ટુ શું આવશે સેકન્ડ ઇન્વર્સ અહીં મારી પાસે જગ્યા નથી પણ તમે એને કોષ્ટકના સ્વરૂપમાં લખી દેજો ઓકે ફરીથી સમજી લઈએ આર એવરેજ એટલે -1/2 ડેલ્ટા N2O5ની સાંદ્રતાના છેદમાં શું આવશે ડેલ્ટા ટી આવશે હવે પોઈન્ટ્સ ક્લિયર કરો તમારી પાસે ઓલરેડી બંને સાંદ્રતા આપી છે ડેલ્ટા ટી પણ આપી દીધું છે અહીં -1/2 એટલા માટે લખ્યું કારણ કે પ્રક્રિયક નીપજ બંનેના તત્વયુગમિતીય ગુણાંકો કેવા છે જુદા જુદા છે ઓકે હવે ગણતરી તો એકદમ સિમ્પલ છે પહેલો જવાબ આવશે મિનિટમાં હવે આ મિનિટ તમારી ક્યાં જશે છેદમાં બરાબર તો તમારે શું લખવાનું 60 મિનિટ બરાબર 1 કલાક તો 1 મિનિટ બરાબર કેટલા 60 મિનિટ બરાબર 1 કલાક તો 1 મિનિટ બરાબર કેટલા ઓકે એટલે 1/60 આવર થશે છેદનો છેદ ક્યાં જશે અંશમાં એટલે તમને શું મળી જશે 60 મિનિટ ડિવાઈડ બાય આવર મળી જશે ઓકે તમારે મિનિટ મિનિટ શું કરવાનું કેન્સલ આઉટ કરવાનું એટલે આર એવરેજ તમને શું મળશે 4.07 × 10^-2 મોલ ઇન્ટુ લીટર ઇન્વર્સ ઇન્ટુ આવર ઇન્વર્સ હવે આને ધ્યાનમાં રાખીને તમારે મિનિટમાં જવું હોય તો તમારે ભાગ્યા શું કરવું પડે 3600 સેકન્ડ કરવી પડે એટલે આને 3600 વડે ભાગો તો એ જવાબ તો તમારો આ જ આવે અને આપણે આને ધ્યાનમાં રાખીને જવું હોય તો આ જવાબના ભાગ્યા શું કરવું પડે 60 કરવું પડે સો બંનેની અંદર જવાબ તો કેવો આવશે સમાન જ આવશે સમજાઈ ગયું તો હવે આપણે જે કેલ્ક્યુલેશન કરવાની હતી કે સરેરાશ વેગની મિનિટ કલાક અને સેકન્ડ ત્રણેય એકમમાં મેળવવાનો તો હવે જુઓ બીજું શું મેળવવાનું છે NO2ના ઉત્પન્ન થવાનો વેગ તો હવે આપણે મેળવી લઈશું NO2ના ઉત્પન્ન થવાનો વેગ ક્લિયર થાય છે આપણે હમણાં સરેરાશ વેગની કિંમત મિનિટમાં મેળવી દીધી છે 6.793 × 10^-4 મોલ ઇન્ટુ લીટર ઇન્વર્સ ઇન્ટુ મિનિટ ઇન્વર્સ એટલે આ તમારો થઈ ગયો સરેરાશ વેગ બરાબર ચલો હવે જે કેલ્ક્યુલેશન કરવાની છે એ છે NO2ના ઉત્પન્ન થવાનો વેગ બરાબર તો NO2ના ઉત્પન્ન થવાનો વેગ એટલે સીધું લખી શકાય કે આર એવરેજ હવે જુઓ અહીંયા 4 છે સો +1/4 ડેલ્ટા NO2ના છેદમાં શું લખાય ડેલ્ટા ટી હવે આપણે આખું પદ જે શોધવાનું છે તે આ છે
प्लस डेल्टा एनओ टू बाय डेल्टा टी, तो आने चार वडे गुणवू पड़े। वेरी गुड, चलो आग जाइए। सो प्लस डेल्टा एनओ टू नी सांद्रता ना छेद में डेल्टा टी, ओके, इज इक्वल टू फोर इंटू शू लखा से आर एवरेज, ओके। सो फोर इंटू 6.793 देखाई है, इंटू 10^-4 मोल इंटू लीटर इनवर्स इंटू मिनिट इनवर्स। सो देर फोर प्लस डेल्टा एनओ टू ना छेद में डेल्टा टी, ओके, इज इक्वल टू, चलो आने तमे एनी साथे गुणी देशो ले फाइनल जवाब लखू छू, 2.72 इंटू 10^-3 मोल इंटू लीटर इनवर्स इंटू शू लखाशे मिनिट इनवर्स। समझाय छे मित्रों? तो आ तमने मळी गयु एनओ टू ना उत्पन्न थवानो वेग। खूब सरस दाखलो छे अने सौथी ईजी दाखलो छे, अने बोर्डनी अंदर तमने त्रण मार्क्सनी अंदर पण पूछी शकाय। ईज सेम वस्तु तमने कदाच एनी जग्याए ओ टू ना उत्पन्न थवानो वेग पूछे, रकम थोड़ी चेन्ज करे तो कहीं ज करवानो नहीं, प्लस डेल्टा ओ टू बाय डेल्टा टी करवानो, बराबर। हवे तमे प्लस ओ टू बाय डेल्टा टी करशो એટલે સીધું તમે જોઈ શકો છો કે આના વિઘટનનો દર અને આના ઉત્પન્ન થવાનો દર એ અડધો છે, તો તમે જાતે કેલ્ક્યુલેટ કરો કે ઓટોના ઉત્પન્ન થવાનો દર શું મળશે, ઓકે ઓકે। નેક્સ્ટ દાખલો એ છે લખાણ સંબંધિત, જેને અહીંયા મેં લખ્યું છે ઇન્ટેક્સ ક્વેશ્ચન 4.1। તમને અહીં એક રિએક્શન આપી છે આરથી પી તરફની, હવે આરથી પી તરફની એટલે કે એક મોલ પ્રક્રિયકમાંથી એક મોલ નિપજ ઉત્પન્ન થાય છે, तो जेनी अंदर प्रक्रियकनी शुरुआतनी सांद्रता है 0.03 मोलर, एक घटी ने 25 मिनिटनी अंदर थाय 0.02 मोलर, एटले अंतिम सांद्रता मांथी प्रारंभिक सांद्रता बाद करशो एटले तमने शुं आपी देशे डेल्टा आर। अहीं टोटल तमने डेल्टा टी आपी दीधो छे 25 मिनिट, तो समयना एकम मिनिट अने सेकंड बन्नेनो उपयोग करीने प्रक्रियानो शुं शोधवानो छे सरेराश वेग। ફર્સ્ટ ઓફ ઓલ આપણે એક જ કામ કરવાનું, જે પ્રક્રિયા આપી હોય એ લખવાની આર થી પી, ઓકે। ચલો અહીં આર વન તમને આપી દેવામાં આવ્યું છે 0.03 મોલર, આર ટુ છે 0.02 મોલર, અને ડેલ્ટા ટી એટલે 25 મિનિટ, એટલે કે 25-0 એટલે ટોટલ તમને ફેરફાર કેટલો મળશે 25 મિનિટ। સો આર એવરેજ ઇઝ ઇક્વલ ટુ માઇનસ ડેલ્ટા આર ડિવાઈડ બાય ડેલ્ટા ટી, ઓકે। डेल्टा आर एट आर टू माइनस आर वन डिवाइड बाय डेल्टा टी, आग चिन्ह क्यूँ लखवा माइनस वेल्यू मूकी दो, तो आर एवरेज इज इक्वल टू माइनस पैं कौश में 0.02 - 0.03 डिवाइड बाय 25, तो एकम आवशे मोल इंटू लीटर इनवर्स ए सांद्रता एकम छेद में 25 मिनिट, ओके। चलो आर एवरेज इज इक्वल टू बाद बाकी आवशे -0.01, ओके, माइनस माइनस प्लस थी जैसे एट +0.01 डिवाइड बाय 25, એકમ આવી ગયો મોલ ઇન્ટુ લીટર ઇન્વર્સ ઇન્ટુ મિનિટ ઇન્વર્સ, ક્લિયર થાય છે। ચલો આર એવરેજ ઇઝ ઇક્વલ ટુ ટોટલ તમને આખો કિંમત મળશે 4 × 10^-4 મોલ ઇન્ટુ લીટર ઇન્વર્સ ઇન્ટુ મિનિટ ઇન્વર્સ। હવે જુઓ આ એકમ મિનિટનું જ સૂચન થઈ ગયું, ક્લિયર, એવી એક મિનિટ બરાબર 60 સેકન્ડ, તો આ જે જવાબ આવે છે એને 60 વડે ભાંગી નાખો એટલે ટોટલ તમને એકમ મળી જશે મોલ ઇન્ટુ લીટર ઇન્વર્સ ઇન્ટુ સેકન્ડ ઇન્વર્સ, કેટલો મળશે જવાબ 6.66 × 10^-6 મોલ ઇન્ટુ લીટર ઇન્વર્સ ઇન્ટુ સેકન્ડ ઇન્વર્સ, ક્લિયર થઈ ગયું। હવે આપણે નેક્સ્ટ દાખલો જોઈએ લખાણ સંબંધિત 4.2। સ્ક્રીનશોટ પાડવો હોય તો પાડી દો, ન સમજ પડે તો ફરીથી પાછો વિડીયો સ્ટાર્ટ કરીને જુઓ, ઓકે। નેક્સ્ટ દાખલો ઇનટેક્સ્ટ 4.2 આપણને અહીં પ્રક્રિયા આપી છે, પ્રક્રિયા 2A નિપજ મળે છે, જેમાં પ્રક્રિયક એની સાંદ્રતા 10 મિનિટમાં 0.5 મોલ ઇન્ટુ લીટર ઇન્વર્સથી શરૂઆત કરી 0.4 મોલ ઇન્ટુ લીટર ઇન્વર્સ જેટલી ઘટે છે, ઇન ધ સેન્સ કે જ્યારે ટી બરાબર 0 હશે ત્યારે 0 મિનિટની અંદર એની સાંદ્રતા આટલી હશે, અને જ્યારે ટી 2 10 મિનિટ થઈ જશે ત્યારે સાંદ્રતા ઘટીને કેટલી કિંમત મળશે 0.4 મોલ ઇન્ટુ લીટર ઇન્વર્સ। તો આ ગાળા દરમિયાન આપણે વેગ શોધવાનો છે, બે સમય છે, બે સાંદ્રતા છે,
એનો મતલબ કે આપણે સરેરાશ વેગ શોધી શકીએ. ઘણી વખત શું શોધવાનું છે તે આપણને કદાચ ન આપે, તો સમજવાનું બે અલગ અલગ સમય પ્રમાણે બે અલગ અલગ સાંદ્રતા હોય તો આપણે સમજી લેવાનું કે ત્યાં આપણે શું શોધવાનું છે, સરેરાશ વેગ. સૌથી પહેલાં એક જ કામ, રિએક્શન લખવી. શરૂઆતની સાંદ્રતા એટલે A1 આપ્યું છે 0.5 મોલ ઇન્ટુ લિટર ઇન્વર્સ, A2 આપ્યું છે 0.4 મોલ ઇન્ટુ લિટર ઇન્વર્સ, ડેલ્ટા ટી ટોટલ તફાવત આપી દીધો છે 10 મિનિટ. સો હવે આર એવરેજ આવશે. હવે જુઓ અહીં એનો તત્વયોગમિતિ એ ગુણાંક 2 છે એટલે તમારે -1/VR વાળો સૂત્ર એપ્લાય કરવાનું છે. સો -1/2 ડેલ્ટા એની સાંદ્રતાના છેદમાં ડેલ્ટા ટી. ઓકે ચલો -1/2 ડેલ્ટા A2 -ડેલ્ટા A1 ડિવાઇડ બાય શું લખવાનું, ડેલ્ટા ટી. ક્લિયર? હવે અંતિમ સાંદ્રતા માઇનસ પ્રારંભિક સાંદ્રતા તમારે દર્શાવવાની, બધી કિંમત મૂકશો એટલે આ ફેરફાર મળશે -0.1. ઓકે એટલે માઇનસ માઇનસ શું થઈ જાય, પ્લસ. એટલે ટોટલ તમને આર એવરેજ મળશે 5×10⁻³ મોલ ઇન્ટુ લિટર ઇન્વર્સ ઇન્ટુ મિનિટ ઇન્વર્સ, કારણ કે આ મિનિટ ક્યાં ચાલી જશે, ઉપર. સમજાઈ ગયું? સ્ક્રીનશોટ પાડવો હોય તો પાડી દો. ઓકે નેક્સ્ટ દાખલો છે, એકદમ સરળ છે. અહીંયા તમને બે અલગ અલગ વેગ સમીકરણ આપ્યા છે, જેને અહીંયા નામ આપી દીધું છે વેગ અભિવ્યક્તિ. બે અલગ અલગ વેગ સમીકરણ આપી દીધા બાદ એવું કહ્યું છે કે આપણે શોધવાનું છે પ્રક્રિયાનો એકંદર ક્રમ. પ્રક્રિયાનો એકંદર ક્રમ એટલે આપણે એને એવું કહી શકીએ કે કુલ પ્રક્રિયાનો ક્રમ શોધવાનું, જેને આપણે સિમ્બોલિંગ કરી શકીએ સ્મોલ એન વડે. તો આ તમને બીજું વિકલ સોરી પહેલું વિકલનીય વેગ સમીકરણ આપી દીધું છે. તો પ્રક્રિયાનો એકંદર ક્રમ એટલે કુલ પ્રક્રિયાક્રમનો મતલબ એવો થાય કે જે પ્રક્રિયકો છે એમની સાંદ્રતાના ઘાતાંકોનો શું દર્શાવવાનો, સરવાળો. સો 1/2 + 3/2 એટલે 4/2 એટલે એન બરાબર શું થશે, 2. એટલે આપણને ક્રમ કેવો મળશે, દ્વિતીય ક્રમ. ઓકે ચલો આપણી પાસે બીજું વેગ સમીકરણ આપી દીધું છે અને એના માટે પ્રક્રિયાનો શું દર્શાવવાનો, એકંદર ક્રમ. ઓકે તો એ છે 3/2 પ્લસ પછી અહીંયા આપ્યું છે -1, કારણ કે એકનો છે 3/2 અને એકનો ઘાતાંક છે -1 એટલે બંનેનો સરવાળો કરશો. સો 3/2 - 1 એટલે ટોટલ એન બરાબર કેટલું મળશે, 1/2 એટલે એને કહેવામાં આવે અર્ધ પ્રક્રિયા ક્રમ. તો આ આપણો દાખલો હતો કોયડો 4.3. હવે નેક્સ્ટ આપણે દાખલા ઉપર જઈએ. ઓકે આપણી પાસે હજી બીજા બે દાખલા છે, જેની અંદર પહેલો છે કોયડો 4.4. તમને પ્રક્રિયા અચળાંક એટલે આપણે એને K વડે ડોનેટ કરીએ, K વડે રિપ્રેઝેન્ટ કરીએ છીએ, જેને આપણે વેગ અચળાંક તરીકે પણ ઓળખી શકીએ, પ્રક્રિયા અચળાંક તરીકે પણ ઓળખી શકીએ. હવે આની જે કિંમત આપી છે જે એકમ સાથે, એના ઉપરથી આપણી પ્રક્રિયાનો ક્રમ કયો હશે એ આપણે મેન્શન કરવાનું છે. સો બેઝિકલી તમારી પાસે જે ફર્સ્ટ કિંમત છે એ છે K = 2.3×10⁻⁵ મોલ ઇન્વર્સ લિટર ઇન્ટુ સેકન્ડ ઇન્વર્સ. હવે તમે અહીંયા જોઈ શકો છો કે કેનું એકમ છે મોલ ઇન્વર્સ ઇન્ટુ લિટર ઇન્ટુ સેકન્ડ ઇન્વર્સ. ઓકે હવે જુઓ આ એકમ આપણને ક્યારે મળતો હતો, તો જો તમને ન યાદ રહે તો કેનો એક સામાન્ય એકમ છે, બરોબર. કેનો જે સામાન્ય એકમ છે તમારે પહેલાં લખી દેવાનો. સો K = મોલ ઇન્ટુ લિટર ઇન્વર્સ (N)·ટાઈમ ઇન્વર્સ. ટાઈમ તો તમને ગમે તે એકમમાં આપી શકે, સેકન્ડ છે, મિનિટ છે, કલાક છે, એની સાથે કોઈ મતલબ નથી. મેઇન જરૂરી છે કે તમને અહીંયા એન શું મળશે. તો હવે જુઓ અહીંયા તમારી પાસે મોલ ઇન્વર્સ થાય છે, એનો મતલબ કે આનો ઘાતાંક -1 હોવો જોઈએ. તો -1 ક્યારે થાય, તો જ્યારે તમે એનની કિંમત 2 મૂકશો તો. સો 1 - 2 કરશો એટલે આ જે તમને ઘાતાંકનો તફાવત છે એ તમને -1 મળશે. પછી મોલ ઇન્વર્સ થઈ જશે લિટર ઇન્વર્સ ઇન્ટુ ઇન્વર્સ એટલે લિટર થઈ જશે. ક્લિયર? એટલે મોલ ઇન્વર્સ ઇન્ટુ લિટર ઇન્ટુ સેકન્ડ ઇન્વર્સ એટલે આ પ્રક્રિયા કયા ક્રમની સાબિત થાય છે, દ્વિતીય ક્રમની. ક્લિયર? ચલો ત્યાર પછી બીજું કેનો એકમ આપ્યો છે 3×10⁴ સેકન્ડ ઇન્વર્સ સાથે. સો અહીંયા ઘાતાંક 0 થાય, બરાબર, તો આ આખો પદની કિંમત 1 થઈ જશે. તો એનો મતલબ કે એન બરાબર 1 હોવું જોઈએ. ઓકે તો પ્રક્રિયા કયા ક્રમની છે, પ્રથમ ક્રમની. અને હંમેશા ધ્યાન રાખવાનું આ ચેપ્ટરની અંદર જ્યાં પણ તમને ટાઈમ ઇન્વર્સ દેખાય, સેકન્ડ ઇન્વર્સ, કલાક ઇન્વર્સ, મિનિટ ઇન્વર્સ, તો તમારે સમજી લેવાનું
કે આ જે છે તે ફક્ત કયા ક્રમની પ્રક્રિયા છે? પ્રથમ ક્રમની પ્રક્રિયા છે. ઓકે, ચલો ત્યાર પછી ઇન્ટેક્સ્ટ ક્વેશ્ચન છે 4.3, જે આપણે લખાણ સંબંધિત 4.3નો દાખલો કહી શકીએ, જેમાં તમને એક રિએક્શન આપી છે એ પ્લસ બી ગીવ્સ નીપજ. એના માટે તમને વેગ નિયમ આપી દીધો છે, એટલે કે વેગ સમીકરણ આર ઇઝ ઇક્વલ ટુ કે ઇન્ટુ એની સાંદ્રતાનો 1/2 ઘાત ઇન્ટુ બીની સાંદ્રતાનો વર્ગ. ઓકે, તો પ્રક્રિયાનો ક્રમ કેટલો થશે એ આપણે શોધવાનો છે. એટલે અહીંયા કુલ પ્રક્રિયાનો ક્રમ જ શોધવાનો. પહેલું આપણે એક જ વાત મેન્શન કરવાની કે જે પ્રક્રિયા આપી છે તે લખી દો, પછી જે આપેલ માહિતી છે તે લખી દઈએ, જેને આપણે વેગ સમીકરણ કહીએ. આર ઇઝ ઇક્વલ ટુ કે એની સાંદ્રતાનો 1/2 ઘાત બીની સાંદ્રતાનો વર્ગ. હવે આપણે કુલ પ્રક્રિયા ક્રમ શોધવાનો. તો કુલ પ્રક્રિયા ક્રમ એટલે પ્રક્રિયકની સાંદ્રતાના ઘાતાંકોનો શું દર્શાવવાનો? સરવાળો. સો 1/2 + 2 એટલે 1 + 4/2, કારણ કે 2 લસાઅ નીકળશે. એટલે પ્રક્રિયા તમને 5/2 એટલે 2.5 ક્રમની તમને જોવા મળશે. ઓકે, સ્ક્રીનશોટ પાડવો હોય તો પાડી દીધો.